હું પુષ્પા ગોસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કૃષ્ણ ભગવાન માટે ગુલકંદ પંજરી. ગુલકંદ પંજરી બનાવવા માટે કેટલી સામગ્રી જોશે તે હું તમને બતાવીશ. તેના માટે આપણે એક નાની વાટકી ખાંડ લેવાની, અડધી વાટકી આપણે જીરું લેશું, 2-3 ચમચી ધાણા લેશું, આખા ધાણા આવે ને એ લેવાના 2-3 ચમચી, 2-3 ચમચી આપણે સુવા લેશું, 2-3 ચમચી કોપરાનું છીણ લેશું, નારિયેલ આવે ને નારિયેલનું છીણ 2-3 ચમચી, 8-10 આપણે કાજુ લેશું, 2-3 ચમચી આપણે કિસમિસ લેશું, 1 ચમચી આપણે મગજતરીના બી લેશું, 1 ચમચી આપણે ગુલકંદ લેશું, 4-5 આપણે એલચી લેશું, 2 ચમચી આપણે સૂંઠ પાવડર લેશું. આમાં સૂંઠ પાવડર નાખવો જરૂરી છે, એ બધું ક્રશ થઈ જાય ને પછી જ નાખવાનું. તો હવે આપણે જોઈ લેશું કે પંજરી કેવી રીતે બનાવવાની. તે આસાનીથી બની જાય છે ને, ટાઈમ પણ લાગતો નથી. તો ચાલો આપણે બનાવી લઈએ. આપણે એક મિક્સર જાર લેશું, એમાં આપણે પહેલાં જીરું નાખી દઈશું. અહીંયા 1/2 વાટકી આપણે જીરું લીધેલું છે એ નાખશું પહેલાં. આ 2 ચમચી ધાણા લીધેલા છે, 1/2 વાટકી ધાણા લીધેલા છે તે નાખશું. ને એમાં આપણે 5 એલચી નાખી દીધી છે, એલચી નામ તોડી પછી અંદર મિક્સ કરી દીધી છે, એલચીના દાણા નાખી દીધા છે. આવી રીતના એલચી તોડીને નાખી દેવાની, દાણા કરી એટલે એની સાથે ક્રશ થઈ જશે, એટલે આપણે અલગથી ક્રશ નહીં કરવી પડે, એટલે એલચી નાખી દીધી છે એમાં. ને આપણે 2 ચમચી સુવા લીધા છે. ને 1 વાટકી આપણે ખાંડ લીધેલી છે તે પણ સાથે નાખી દઈશું. 8-10 આપણે કાજુ લીધેલા છે તે પણ એમાં સાથે નાખી દેવાના. હવે આ બધાને ક્રશ કરી લેવાના. ક્રશ એવી રીતે કરવાના કે ચાલુ બંધ જ કરવાનું, એને એક સાથે નહીં ચલાવવાનું. આવી રીતના હવે આપણે ચેક કરી લેશું કે પંજરી બની ગઈ કે નહીં આપણી. આવું આપણે ક્રશ કરવાનું છે. આ આપણું તૈયાર થઈ ગયેલી છે પંજરી. તો હવે એને આપણે કાઢી લેશું. 2 ચમચી આપણે સૂંઠ પાવડર લેશું. હવે આને મિક્સ કરી દેવાનું આવી રીતના. આ કોપરાનું છીણ લીધેલું છે 1 વાટકી છે આપણી, એ નાખશું. આ 1 ચમચી મગજતરીના બી છે એ નાખી દેશું. એક ચમચી આપણે ઘી લેશું. 1 ચમચી ગુલકંદ નાખશું. ગુલકંદ ફ્લેવરની આપણે બનાવેલી છે એટલે ગુલકંદ લેશું 1 ચમચી. કિસમિસ લીધેલા છે એને આમ હાથથી તોડીને નાખવાના છે આવી રીતના. મેં બંને લીધેલી છે, કાળી અને લાલ બંને છે. હારેકના ટુકડા નહીં ખાસ આપણે. કાજુ આપણે અંદર જ ક્રશ કરી દીધેલા છે. હવે આ બધું છે ને એક વખત આપણે હાથથી મિક્સ કરી લેશું. ગુલકંદ નાખ્યું ને ઘી નાખ્યું ને તો ચમચીથી સરખી રીતના નહીં થાય, એટલે આપણે હાથથી આવી રીતના કરી લેશું મિક્સ. આ પંજરી બનાવવી બહુ જ સરળ છે, ઘરે આસાનીથી બની જાય ને. બહાર કોઈ વસ્તુ સામગ્રી લેવા જવાનું નથી, આપણા ઘરમાં બધી જ સામગ્રી હોય. ને ગુલકંદ ખાલી તમારે લેવા જવું પડે, ગુલકંદ કોઈ બી પાનનો ગલો હોય ને ત્યાં પણ તમને મળી જશે. તૈયાર છે આપણે કૃષ્ણ ભગવાન માટે પંજરી.